Hey, hi, this is Sandeep and you are watching Gujl only on WebSankul official. In today's session, we are going to discuss about the part number 20 of Zero to Hero series. And I hope I am crystal clearly audible and visible to all of you. તમે બધા મસ્ત હશો, સ્વસ્થ હશો અને તમે બધા જે છે આ સેશનને માણી રહ્યા છો. ગુલ્લિશની આ સિરીઝ અંતર્ગત આજે આપણે 70મા એપિસોડ સુધી પહોંચી ગયા છે. આ જર્ની એક પહેલા એપિસોડથી શરૂ કરી હતી અને આની અંદર ઘણા બધા લોકો જોડાતા ગયા. ઘણા બધા જે છે આ વિડીયોઝ જે છે લગભગ 70 જેટલા વિડીયોઝ, આ 70મો વિડીયો છે. આ 70 વિડીયોને બધી ગુજરાતની સમગ્ર જનતાએ, આ ઉપરાંત બાળકોએ, આ ઉપરાંત વડીલોએ બહુ જ સારો વહાલ આપ્યો છે. તમારા બધાના પ્રેમ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. દરેક જે દશક જે 10 એપિસોડ પૂરા થાય છે, 80મો એપિસોડ, 90મો એપિસોડ, અને એ સમય દૂર નથી કે આપણે આપણા 100મા એપિસોડ સુધી પહોંચી જઈશું. આ જર્ની અંતર્ગત ક્યારેક વ્યૂઝ જે છે તે ઘણા બધા હોય છે, ઘણા બધા જે છે વિદ્યાર્થીઓ કમેન્ટ કરે છે, તો ક્યારેક ઘણી વખત વિદ્યાર્થીઓ જે છે એ લાઇક નથી કરતા કે કમેન્ટ નથી કરતા. તો ઠીક છે, આ જર્ની ઉતાર ચઢાવવાળી છે, જીવન એક ઉતાર ચઢાવવાળું છે, કોઈ વાંધો નથી. પરંતુ હા, એક વસ્તુ મને ચોક્કસથી ખ્યાલ છે, આ જર્ની એ ગુજરાતના ઇંગ્લિશ લેંગ્વેજના અંતર્ગત જે લોકો અંગ્રેજી વગેરે શીખવા માંગે છે, ઇંગ્લિશ ભાષાની અંદર એક નવું રેવોલ્યુશન ક્રિએટ કરશે, એક નવી ક્રાંતિ લાવશે. આજે ઘણા બધા વિદ્યાર્થીઓની માંગણીને ધ્યાનમાં રાખીને મેં આજે એક ટોપિક શરૂ કરેલો છે ને તે ટોપિક છે ટાઈમ એન્ડ ટેન્સીસ. તમારા બધાની લાગણીને માન આપીને મેં આજે જે ટોપિક શરૂ કર્યો છે તે છે ટાઈમ એન્ડ ટેન્સીસ. હવે આપણે ટાઈમ એન્ડ ટેન્સીસના રેગ્યુલર એપિસોડ્સ વગેરે જોવાના છે. સૌથી પહેલા આપણે જાણી લઈશું કે સાહેબ આને હંમેશા ટાઈમ એન્ડ ટેન્સ જ કેમ કહેવામાં આવે છે. ટેન્સ નામનો જે શબ્દ છે તે લેટિન શબ્દ ટેમ્પસ પરથી ઉતરી આવેલો છે, જે પહેલા લેટિન, ધેન પછી ફ્રેન્ચ અને એના પછી ઇંગ્લિશ શબ્દ તરીકે ઉભરી આવ્યો છે, જેને આપણે ટેન્સીસ કહેતા હોઈએ છીએ. સર, આ ટેન્સીસ જે છે તે ખરેખર કેટલા છે, શું છે, કેવી રીતે છે, એ પહેલા આપણે એક કન્સેપ્ટ સમજી લઈએ કે સાહેબ આને ટાઈમ એન્ડ ટેન્સીસ કેમ કહેવામાં આવતું હોય છે. તો સૌથી પહેલા આ બાજુ તમે ઘડિયાળ જોઈ શકો છો અને આ બાજુ તમે જોઈ શકો છો ટેન્સ. સર, આ ટેન્સ એટલે શું? ઘણા ટેન્સ શબ્દ સાંભળીને ટેન્શનમાં આવી જતા હોય છે કે સાહેબ આ તો ટેન્શન વાળું કામ છે, ટેન્શનમાં આવી ગયો છું. જરાય ગભરાવાની તમારે જરૂર નથી. ટેન્સ શબ્દનો સિમ્પલ અર્થ ટાઈમ સાથે એટલે થતો હોય છે કેમ કે આ જોડાયેલું છે ટાઈમ સાથે. નોર્મલી તમે આની અંદર ફક્ત ટાઈમ જ નહીં, પરંતુ એની સાથે સાથે એની ક્રિયા, એટલે કે કયા સમયે કઈ ક્રિયા થાય છે તે દર્શાવવા માટે આપણે આનો ઉપયોગ કરતા હોઈએ છીએ. ટેન્સનો યુઝ શું છે પહેલા આપણે એ સમજીએ. જ્યારે પણ ઇંગ્લિશ ભાષા બોલવામાં આવે છે અથવા તો ઇંગ્લિશ ભાષા જ્યારે લખવામાં આવે છે, એટલે કે જ્યારે આપણે એ ભાષાને લખતા હોઈએ છીએ, કોઈ નોવેલ્સ તમે રીડ કરો છો, કોઈ ન્યૂઝપેપર વગેરે તમે રીડ કરો છો, તો એની અંદરની જે ભાષા છે, જે લખાણ છે, એ હંમેશા એ રીતે જ એને જ આવડશે જેને ટેન્સીસ આવડતા હશે. તમે પણ કોઈ વસ્તુ લખી રહ્યા છો, ઇંગ્લિશમાં તમારે લખવું છે, તમે ડિસ્ક્રિપ્ટિવ રાઇટિંગ વગેરે કરી રહ્યા છો, તમને ટેન્સ વિશે માહિતી હોવી જરૂરી છે. સ્પર્ધાત્મક પરીક્ષાની સાથે સાથે ટેન્સ એ રોજિંદા જીવન જે છે એમાં પણ બહુ અગત્યનો રોલ ભજવે છે. નોર્મલી જોવા જઈએ તો સમયના ભાગ પડતા નથી, આપણે સમયના ટુકડા નથી કરતા. કોઈ ઘડિયાળવાળાની દુકાને જઈને તમે એવું કહેશો કે મને 10થી અથવા તો મને 12થી 6 ચાલે એટલી જ ઘડિયાળ જોઈએ છે, કે મને 9થી 6 વાગ્યા સુધી ચાલે એટલી, કે 6થી 9 સુધી ચાલે એવી જ ઘડિયાળ જોઈએ છે, તો ઇમ્પોસિબલ છે, સમયના ભાગ નથી પડતા. પરંતુ ટેન્સના આપણે ભાગ પાડ્યા છે. શા માટે? આપણે એને શીખવા છે, ગ્રામેટિકલી આપણે શીખતા હોઈએ છીએ એટલે ધ્યાન રાખજો કે ટાઈમ જે છે તે ગ્રામેટિકલ ટોપિક નથી, ગ્રામેટિકલ કન્સેપ્ટ નથી, તે નોન ગ્રામેટિકલ છે. જ્યારે ટેન્સીસ જે છે તે ગ્રામેટિકલ કન્સેપ્ટ છે, જેમાં આપણે સમયને મહત્વ આપીએ છીએ. કઈ ક્રિયા ક્યારે થાય છે, એના સાથે સાથે કઈ ક્રિયા કેવી રીતે થઈ છે, એટલે કે એ ક્રિયા ચાલુ છે, એ ક્રિયા પૂર્ણ છે, એ ક્રિયા હજી ચાલુ કે પૂર્ણ નથી, અચોક્કસ છે, તો ત્યારે આપણે અચોક્કસ કાળનો ઉપયોગ કરતા હોઈએ છીએ, ઇનડેફિનિટ ટેન્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ. નોર્મલી એવી માન્યતા છે બધા લોકોની કે ટેન્સના ખરેખર 3 પ્રકાર છે, મુખ્ય 3 પ્રકાર છે. અને યસ, હું જો વાત કરું, ભારતમાં રહીને આપણે જ્યારે ગ્રામર ભણીએ છીએ ત્યારે હું જો વાત કરું તો એ વાત તદ્દન સાચી પણ છે કે હા સર, ભારતની અંદર જ્યારે ગ્રામર ભણવામાં આવશે, શીખવામાં આવશે, તો ટેન્સના 3 પ્રકાર પડે છે. એક હોય છે પ્રેઝન્ટ ટેન્સ, વર્તમાન કાળ, એક હોય છે પાસ્ટ ટેન્સ, ભૂતકાળ, અને એક હોય છે ફ્યુચર ટેન્સ, ભવિષ્યકાળ, જેને ગુજરાતીમાં કહીએ છીએ. પરંતુ મોડર્ન ગ્રામરિયન્સ એવું કહેતા હોય છે કે ખરેખર જોવા જઈએ તો ફ્યુચર ટેન્સ જેવી કોઈ વસ્તુ નથી. એ લોકો ફ્યુચર ટેન્સને ટેન્સ નથી ગણતા. એમનું કહેવું એવું છે કે ફક્ત 2 જ કાળ છે, એક છે વર્તમાન કાળ અને બીજો છે ભૂતકાળ. આવું તેઓ શા માટે કહે છે એ હું તમને આવનારા સેશન્સની અંદર બહુ સારી રીતે, સ્પષ્ટ રીતે સમજાવી દેવાનો છું. આ લેક્ચર મેં જે પણ તમારી સામે લઈ આવું છું, કે જે પણ સેશન હું તમને ભણાવી રહ્યો છું, એના ઓથેન્ટિક સોર્સિસ જે છે તે
લુસન્ટ ગ્રામરની જે બુક છે, રેન એન્ડ માર્ટિન છે, રેડી રેકનર છે, આ ઉપરાંત ઓક્સફોર્ડની પોતાની જે ગ્રામરની બુક છે તે છે, પિયર્સન પબ્લિકેશનની પોતાની એક બુક છે તે છે, ગ્રંથ નિર્માણના અંતર્ગત જે પુસ્તકો બહાર પડતા હોય છે ગ્રામરના અથવા તો લેંગ્વેજના જે પુસ્તકો છે તે છે. આ ઉપરાંત બીજા ઘણા બધા નામી અનામી જે પણ પબ્લિકેશન્સ વગેરે છે એ બધાનો જે છે હું ઉલ્લેખ કરીશ. આ બધાનો સંદર્ભ લીધા બાદ, આ બધાને ચેકઆઉટ કર્યા બાદ હું તમારી સામે કોઈ પણ કોન્ટેન્ટ પીરસતો હોઉં છું. આ કોન્ટેન્ટ એ કહી શકાય કે એક ઓથેન્ટિક કોન્ટેન્ટ હોય છે અને એના માટે હું ચોક્કસથી કહીશ કે હું આટલા બધા રેફરન્સ પછી તમને ભણાવું છું તો ચોક્કસથી કંઈક જે છે હું તમને સારી માહિતી આપી રહ્યો હોઈશ. સો આ ટેન્સ નામની જે વસ્તુ છે તે પહેલાં તમારે સમજવી પડશે કે ટેન્સ આપણે ભણવા શા માટે છે. જો તમે એને ગ્રામેટિકલ પર્પઝથી ભણી રહ્યા છો તો પણ તમને હવે પછીના જે પણ એપિસોડ છે તે ઘણા મદદરૂપ સાબિત થશે. જો તમે એને શીખવા માટે ભણી રહ્યા છો તો પણ તમને આ તમામ એપિસોડ હવેના જેટલા પણ છે તમને કામ લાગવાના છે. આપણે ટેન્સને ભાગોમાં વિભાજિત કરીશું. દરેક ટેન્સનું દરેક ઉપયોગ શા માટે એ ઉપયોગ એ રીતે જ ઉપયોગમાં શા માટે એ ઉપયોગ આ જ કાળમાં થાય છે એ તમામ પાસાઓને પણ હું આવરી લેવાનો છું. સામાન્ય રીતે એવું જોવા મળે છે, મેં તમને હાલમાં કીધું તેમ, કે ભાઈ ટાઈમ અને ટેન્સ બંને જુદી બાબતો છે. ટેન્સ જ્યાં ગ્રામેટિકલ છે ત્યાં ટાઈમ જે છે તે નોન ગ્રામેટિકલ છે. પરંતુ બંને વચ્ચે સંબંધ એટલે છે કે આપણે જ્યારે ટેન્સનો ઉપયોગ કરતા હોઈએ છીએ ત્યારે આપણે ટેન્સની અંદર શાનો ઉપયોગ કરીએ છીએ તો કે સર ટેન્સની અંદર આપણે ટાઈમનો ઉપયોગ કરીએ છીએ કે એમાં સમય કયો દર્શાવ્યો છે. એના માટે જ આપણે હંમેશા સમયસૂચક શબ્દો જે છે જેને આપણે ટાઈમ એક્સપ્રેસિંગ એડવર્બ્સ કહેતા હોઈએ છીએ એને મહત્વ આપતા હોઈએ છીએ. ચલો હવે સાહેબ આપણે ટેન્સની જો વાત કરીએ અને જો ટોટલ ટાઈપ્સની વાત કરીએ તો એમાં મેઇન ટાઈપની જો હું વાત કરું તો ટેન્સના મેઇન ટાઈપ્સની અંદર કયા આવે છે તો કે સર ટેન્સના જે મેઇન ટાઈપ છે એની અંદર એક આપણે ભણતા હોઈએ છીએ સૌથી પહેલા પ્રેઝન્ટ ટેન્સ. પછી આપણે ભણતા હોઈએ છીએ પાસ્ટ ટેન્સ અને પછી આપણે ભણતા હોઈએ છીએ ફ્યુચર ટેન્સ. સર આ 3 પાર્ટ છે, આ મેઇન પાર્ટ છે. પરંતુ સર હું જો વાત કરવામાં આવે કે ટોટલ ટાઈપ કેટલા છે તો સર ટોટલ ટાઈપની જ્યારે પણ વાત આવશે તો ટોટલ આ દરેક ટેન્સના, એટલે કે જો હું વાત કરું પ્રેઝન્ટ ટેન્સની જો વાત કરું તો પ્રેઝન્ટ ટેન્સની અંદર એક આવશે સિમ્પલ પ્રેઝન્ટ, સાદો વર્તમાન કાળ. એના પછી આવશે કોન્ટિન્યુઅસ, ચાલુ અથવા તો આને પ્રોગ્રેસિવ પણ કહેવાય છે. એના પછી આવશે પરફેક્ટ, પૂર્ણ વર્તમાન કાળ. એના પછી આવશે પરફેક્ટ કોન્ટિન્યુઅસ અથવા તો કોન્ટિન્યુઅસ પરફેક્ટ કોન્ટિન્યુઅસ અથવા તો એને તમે કોન્ટિન્યુઅસ પરફેક્ટ પણ કહી શકો છો. ચાલો સો આ રીતે સર જેમ પ્રેઝન્ટમાં ભાગ પડે છે તે રીતે પાસ્ટમાં પણ આ રીતે જ ભાગ પડે છે, તે રીતે ફ્યુચરમાં બી આ રીતે જ ભાગ પડે છે. એનો મતલબ સર હું જોવા જાઉં તો આના 4 અને આના 4 એમ કરીને ટોટલ આપણા 12 કાળ થઈ જાય છે. એટલે જો હું વાત કરું તમને તો સર મુખ્ય કાળ પૂછવામાં આવે છે, મુખ્ય કાળ કેટલા છે તો મુખ્ય કાળ 3 છે. 3 મેઇન કાળ છે અને સર જો ટોટલ કાળની સંખ્યા પૂછવામાં આવે છે તો ટોટલ ટેન્સીસ આપણે 12 ભણીશું. પરંતુ મોડર્ન ગ્રામરિયન્સનું એવું કહેવું છે કે ભાઈ ફ્યુચર જે છે તે ખરેખર ટેન્સ નથી. હવે આપણે આ ટેન્સ નામનો જે ટોપિક છે એને કઈ રીતે સમજવાના છે, કઈ રીતે આખી જર્ની ચાલશે એની જો વાત કરીએ તો આપણે સૌથી પહેલા જોવાના છે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ, સાદો વર્તમાન કાળ, ભૂતકાળ, ભવિષ્યકાળ આ શું હોય છે. સામાન્ય રીતે વર્તમાન કાળને આપણે એ રીતે રજૂ કરતા હોઈએ છીએ. હવે હું જે વસ્તુ કહેવાનો છું એને તમારે ધ્યાનથી સમજવાની છે. સામાન્ય રીતે જ્યારે હું એવું કહેતો હોઉં છું કે સર વર્તમાન કાળ, તો વર્તમાન કાળનો અર્થ થાય છે હાલથી, પ્રવર્તમાન, હાલમાં જે થઈ રહ્યું છે તે.
ભવિષ્યકાળનો અર્થ એવો થાય છે કે ભાઈ કોઈ ક્રિયા ભવિષ્યમાં થશે તેવું મારે દર્શાવવું છે. તો ભવિષ્યની ક્રિયા પાછી ચોક્કસ પણ હોય છે અને અચોક્કસ પણ હોય છે. ભવિષ્ય બે પ્રકારનું હોય. એક હોય ચોક્કસ ભવિષ્ય, બીજું હોય છે અચોક્કસ ભવિષ્ય. અને એક હોય છે પાસ્ટ ટેન્સ, જે ક્રિયા પહેલાં થઈ ચૂકી છે તે. ખાસ કરીને વિદ્યાર્થીઓને છે ને ઇશ્યુ નથી થતો પાસ્ટ ટેન્સ અને પ્રેઝન્ટ ટેન્સમાં. ઇશ્યુ થતા હોય છે ફ્યુચર ટેન્સની અંદર. કેમ કે આપણે છે ને ગુજરાતીમાં પણ અમુક શબ્દ એવા બોલીએ છીએ કે તમને લાગશે કે સર આમાં તમે બોલી રહ્યા છો વર્તમાન, પર રિપ્રેઝન્ટ થઈ રહ્યો છે ફ્યુચર. ફોર એક્ઝામ્પલ, ધ્યાનથી સમજજો. હું જે કહેવા જઈ રહ્યો છું, હું જે બોલવા જઈ રહ્યો છું તે. હું તમને એમ કહું છું, હું આવતીકાલે અમદાવાદ જઈશ. હું આવતીકાલે અમદાવાદ જઈશ. આઈ શેલ ગો ટુ અહેમદાબાદ ટુમોરો. આઈ શેલ ગો ટુ. ઓકે સર, આ તો ફ્યુચર ટેન્સ થયો, સાદો ભવિષ્યકાળ. હું આવતીકાલે અમદાવાદ જઈશ, કે આવતીકાલે હું અમદાવાદ જઈશ. ગુજરાતીમાં બોલી શકીએ આ રીતે. મેં પાછળ શું વાપર્યું છે? જઈશ. હવે હું જે શું બોલું છું એ ધ્યાનથી સમજજો. હું આવતીકાલે અમદાવાદ જઈ રહ્યો છું. આવતીકાલે હું અમદાવાદ જઈ રહ્યો છું. આવતીકાલે હું અમદાવાદ જઈ રહ્યો છું. આઈ એમ ગોઈંગ ટુ અહેમદાબાદ ટુમોરો. સર જઈ રહ્યો છું, આઈ એમ ગોઈંગ ટુ. સર અહીંયા બી ટુમોરો, અહીંયા બી ટુમોરો. અહીંયા આઈ એમ ગોઈંગ ટુ અહેમદાબાદ ટુમોરો. આઈ શેલ ગો ટુ અહેમદાબાદ. તકલીફ આ છે. તકલીફ એટલે છે કે ઘણી વખત એવું થાય છે કે ફ્યુચરનો સમય દર્શાવવા, આઈ રિપીટ, ફ્યુચરનો સમય દર્શાવવા કાળ બે વપરાય છે. એક ભવિષ્યકાળ પણ વપરાય છે, એક વર્તમાન કાળ પણ વપરાય છે. વિદ્યાર્થીઓ અહીંયા કન્ફ્યુઝ થઈ જાય છે. હવે આ બંને વચ્ચે સિમ્પલ લોજિક તમને કહી દઉં. આઈ સાથે જ્યારે તમે શેલ યુઝ કરીને બોલો છો કોઈ પણ સેન્ટેન્સને, એનો મતલબ તે અનિશ્ચિત છે, ફિક્સ નથી હજી પણ. પણ જ્યારે હું એવું કહું છું કે હું આવતીકાલે અમદાવાદ જઈ રહ્યો છું, દેટ ઇઝ ફિક્સ છે. મારો પ્રોગ્રામ ફિક્સ છે. મારો ત્યાં લેક્ચર છે અથવા તો XYZ પ્રોગ્રામમાં હું જવાનો છું. ત્યાં કોઈ ફંક્શન છે એમાં હું જવાનો છું. હું ચોક્કસથી ત્યાં જવાનો છું. મેં ટિકિટ બુક કરાવેલી છે. હું 110% જવાનો છું. આ કાર્યક્રમ નિશ્ચિત છે, આ ભવિષ્ય નિશ્ચિત છે. બંનેમાં તમે ટુમોરો શબ્દ યુઝ કર્યો છે. સમયસૂચક શબ્દની દ્રષ્ટિએ જોવા જઈએ તો સમય તો તમે કયો યુઝ કર્યો છે? સર સમય તો અહીંયા ફ્યુચર જ દર્શાવે છે. પણ તમે કાળ કયો યુઝ કર્યો? એકમાં તમે યુઝ કર્યો છે સાદો ભવિષ્ય, એકમાં તમે યુઝ કર્યો છે ચાલુ વર્તમાન કાળ. આઈ એમ ગોઈંગ ટુ, સબ્જેક્ટ પ્લસ ઇઝ એમ આર પ્લસ આઈએનજી. કોન્ફ્લિક્ટ અહીંયા ક્રિએટ થતા હોય છે કે સાહેબ આ નહીં ખબર પડતી કે આ કઈ રીતે થઈ રહ્યું છે. તો આ જ રીતે મજાના કન્સેપ્ટ સાથે આપણે ટેન્સની આખી જે શૃંખલા છે તે ભણવાના છે. ટાઈમ એન્ડ ટેન્સની અંદર હું તમને એટલી ગેરંટી આપું છું કે તમે ટેન્સ આ રીતે કદી પણ આવી સરસ મજાની મેથડથી કદી નહીં ભણ્યા હો. સો સર, આ સેશન ક્યારથી શરૂ કરો છો? આવતીકાલથી, આઈ મીન આના પછીના એપિસોડથી આપણે 70મા એપિસોડ પછી આપણે દરેક સેશન જે છે તે ટેન્સના શરૂ કરવા જઈ રહ્યા છે. વધારે નહીં, આપણી જે ટાઈમ લિમિટ હોય છે 10 to 15 મિનિટ્સનો જે વિડીયો હોય છે આપણો તે, એના અંતર્ગત હું તમને દરેક ટેન્સના કોઈ એક ઉપયોગ જ સમજાવીશ. શક્ય હોય ત્યાં સુધી હું તમને એનું ગુજરાતી કરીને પણ સમજાવવાનો છું. કારણ કે આગળ એવું પણ બનશે કે ઘણી વખત એકાદ એક્ઝામ્પલ અહીંયા પણ તમને આપી દઉં છું. મેં તમને કીધું તે પ્રમાણે કાળ થોડોક કોમ્પ્લિકેટેડ છે. થોડોક ઘણાને એવું લાગતું હોય છે સર બહુ કોમ્પ્લિકેટેડ વસ્તુઓ છે, યાદ નથી રહેતી, ખબર નથી પડતું, ફોર્મેટ નથી યાદ રહેતી, કર્તા વત્તા ક્રિયાપદનું મૂળ, એ બધું કશું નથી કરવાનું. હું બહુ સિમ્પલ રીતે તમને સમજાવીશ. તમને બધી ફોર્મેટ જે છે તે ઇઝીલી યાદ રહી જશે. ગભરાવાની જરૂર નથી. બરાબર? ચલો હવે એક બીજી વસ્તુ. કાળની અંદર ઘણા કાળને છે ને ઇનડેફિનિટ ટેન્સ કહેવાય છે. સર આ ઇનડેફિનિટ ટેન્સ એટલે શું? જેમ કે તમે સાદો વર્તમાન કાળ ભણો છો તો એ સાદા વર્તમાન કાળને ઘણી વખત સાદો અચોક્કસ કાળ પણ કહેવાય છે. એને પ્રેઝન્ટ ઇનડેફિનિટ ટેન્સ પણ કહેવાય છે. સર આ ઇનડેફિનિટ ટેન્સ એટલે શું? સાદા વર્તમાન કાળ દ્વારા તો આપણે અમુક એવી વસ્તુ રજૂ કરીએ છીએ જે ચોક્કસ છે, જે નિશ્ચિત છે. એટલે કે સૂર્ય પૂર્વમાંથી ઉગે છે. ધ સન રાઇઝિસ ઇન ધ ઈસ્ટ. સર આ તો ચોક્કસ થયું ને, આમાં આ કાળ અચોક્કસ ક્યાંથી છે? હું કહું છું કે આ ઇનડેફિનિટ ટેન્સનું સ્ટેટમેન્ટ છે. આ પ્રેઝન્ટ ઇનડેફિનિટ ટેન્સનું સ્ટેટમેન્ટ છે. વોટ? I go to temple. I go to temple regularly. I go to temple daily. I go to temple daily. સર ડેલી તમે વાપરી છે રોજિંદી ક્રિયા, સાદો વર્તમાન કાળ, સાદો અચોક્કસ કાળ. પ્રેઝન્ટ ઇનડેફિનિટ ટેન્સ, સાદો વર્તમાન કહી શકો પણ સાદા વર્તમાન કાળનો જ એક બીજો ભાગ, પ્રેઝન્ટ ઇનડેફિનિટ ટેન્સ. તમે રોજ મંદિરે જાઓ છો, રોજ સૂર્ય ઉગે છે,
અચોક્કસ કંઈથી થયું? આ કાર્ડ એટલે અચોક્કસ કહેવામાં આવતો હોય છે કારણ કે અહીંયા તમને પરિસ્થિતિ ક્લેરિફાઈ નથી કરેલી. વેટ પરિસ્થિતિ ક્લેરિફાઈ તો કરી છે, સૂર્ય પૂર્વમાંથી ઉગે એ રીતે નહીં બોસ. તમે ક્રિયાના સંદર્ભમાં કાર્ડને કેટલા ભાગમાં વહેંચો છો? 4. પહેલો, સર પહેલો તો સાદો કહીએ છીએ અમે, સાદો. એ સાદો ને ઇનડેફિનિટ છે. બીજો, સર ચાલુ, ક્રિયા ચાલુ હોય, ચાલુ હતી, ચાલુ હશે. ત્રીજો, પૂર્ણ, ક્રિયા પૂર્ણ થઈ ગઈ હશે, ક્રિયા પૂર્ણ થઈ ગઈ છે, ક્રિયા પૂર્ણ થઈ ગઈ હતી. અચ્છા, અને ચોથો, ચાલુ પૂર્ણ. એક સમય ચાલુ હતો, અત્યાર સુધી ચાલુ છે, એક સમય ચાલુ થઈ હતી, એક સમય સુધી ચાલુ રહી હતી, એક સમય ચાલુ થશે, એક સમય સુધી ચાલુ રહેશે. અચ્છા, એટલે આ ચાલુ વાળું ખબર પડી, પૂર્ણ વાળી ખબર પડી, પણ એટલે સાદા વાળું શું છે? ઇનડેફિનિટ ટેન્સ છે, એને પ્રેઝન્ટ ઇનડેફિનિટ ટેન્સ કહીએ છીએ આપણે. એટલે સર શુદ્ધ ભાષામાં સમજાવો. હું તમને ધારો કે એવું કહું છું કે આઈ ગો ટુ ટેમ્પલ ડેલી. આની જગ્યાએ હું તમને એવું કહું કે આઈ એમ ગોઈંગ ટુ ટેમ્પલ. આઈ એમ ગોઈંગ ટુ ટેમ્પલ. સર તમે મંદિર જઈ રહ્યા છો, ક્રિયા ચાલુ છે તમારી મંદિર જવાની. કેવું મજા આવી ગઈ તમને, તરત તમે ઓળખી ગયા. આ તો ચાલુ વર્તમાન કાળ છે, ઇઝે સબ્જેક્ટ વત્તા ઇઝેમર વત્તા આઈએનજી. ચાલુ કાળ છે, ફટાક લગે કહી દઉં. તમને મારી પરિસ્થિતિ ખબર પડી ગઈ? હા, તમે જઈ રહ્યા છો. કરતા છે ને એલો જે ડુઅર સબ્જેક્ટ જેને કહીએ છે, એ મંદિર જઈ રહ્યો છે. ઓકે, આઈ હેવ રીચ્ડ ટેમ્પલ. હું મંદિર પહોંચી ગયો છું. મેં એવું કહું છું, હું મંદિરે પહોંચી ગયો છું. હા, તો હમણાં જ પહોંચી ગયા છો, ક્રિયા પતી ગઈ છે. હેવ પ્લસ V3 આપેલું છે, પૂર્ણ વર્તમાન કાળ છે. આઈ ગો ટુ ટેમ્પલ ડેલી. હું દરરોજ મંદિર જાઉં છું. હમણાં હું ક્યાં છું? હમણાં જઈ રહ્યા હશો. હું તો દરરોજ જાઉં છું, બસ એટલું જ મેં તો કીધું. હું દરરોજ મંદિર જાઉં છું. તો પહોંચી ગયા હશો. તમે એ જે ડુઅર છે અત્યારે શું કરી રહ્યો છે સ્પેસિફાઈ નથી કરી શકતા, એટલે એને અચોક્કસ કાળ કહેવાય છે. સૂર્ય ઉગી રહ્યો હોય તો તમે કહી શકો ધ સન ઇઝ રાઇઝિંગ. સૂર્ય ઉગી રહ્યો છે. ધ સન રાઇઝિસ ઇન ધ ઈસ્ટ. સૂર્ય પૂર્વમાં ઉગે છે. ક્યાં છે અત્યારે? નથી ક્લિયર. એ રીતે અચોક્કસ છે, એટલે એને ઇનડેફિનિટ ટેન્સ કહેવામાં આવતો હોય છે. અચ્છા, ઓકે, ગોટ ઇટ. એટલે તમે એવું કહો છો કે આઈ ગો ટુ ટેમ્પલ ડેલી, એમાં ક્લેરિફાઈ નથી કે અત્યારે તમે ક્યાં છો. અત્યારની પ્રવર્તમાન સ્થિતિ ક્લિયર નથી. તમે જાઓ છો રેગ્યુલર એ ખબર છે. હા, તો એ જ તો કહું છું ક્યારનો. ધેટ્સ ઇટ ફ્રોમ માય સાઇડ. ધીસ ઇઝ સંદીપ સાઇનિંગ ઓફ. આઈ હોપ તમે બધાએ જે છે આ સેશનને માણ્યો હશે અને તમને યુઝફુલ ઇન્ફોર્મેશન મળી હશે. આ સાથે મને રજા આપશો. આ સેશન્સને આ રીતે જોતા રહેજો. વિડીયો લાઈક ગમ્યો હોય તો લાઈક કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આ સાથે મને રજા આપશો. પોતપોતાનું ધ્યાન રાખજો. પોતપોતાના માતા પિતાનું ધ્યાન રાખજો. સ્વાસ્થ્ય સાચવજો. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત.